હેલો બહેનો, કેમ છો? બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છે ટેસ્ટી અને લાજવાબ પનીર ટિક્કા મસાલાની રેસીપી. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ પનીર ટિક્કા મસાલાની સબ્જી. અહીંયા મેં 300 ગ્રામ જેટલું અમૂલનું પનીર લીધું છે. આ ટામેટા ડુંગળીની ગ્રેવી છે જે મેં પહેલેથી જ રેડી કરી રાખી છે. સાથે સાથે અહીં આપણે દહીં, 2 ચમચા તેલ, શિમલા મિર્ચ, 10 થી 12 નંગ કાજુ, તજ, લવિંગ, લસણ આદુ મરચાંની પેસ્ટ અને 1 ચમચી દેશી ઘી લીધું છે. હવે કઢાઈમાં 2 ચમચા તેલ ગરમ કરવા મૂકીશું. ત્યારબાદ 1 ચમચી દેશી ઘી નાખ્યું. હવે 1 ચમચી જીરું લઈશું. અને હવે લવિંગ તજ એડ કરીશું. સાથે સાથે આપણે કાજુ નાખીશું જેથી સાધારણ ફ્રાય થવાનું શરૂ થઈ જાય. પછી શિમલા મરચાં એડ કરીશું. અને લસણ આદુ મરચાંની પેસ્ટ નાખીશું. બધી વસ્તુઓને સામાન્ય હલાવી દઈશું. ત્યારબાદ ડુંગળી ટામેટાની ગ્રેવી ઉમેરી દઈશું. તેમાં 2 ચમચા કાશ્મીરી મરચું, 1 ચમચો હળદર, 1 ચમચી ધાણા જીરું, અને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ થોડું દહીં ઉમેરીશું. પનીર ટિક્કાના શાકમાં દહીં નાખવાથી સ્વાદ અનેરો આવશે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આ ગ્રેવીને ધીમે ધીમે હલાવતા જઈશું જેથી બધો મસાલો સારી રીતે મિક્સ થઈ જાય. હવે આ ગ્રેવીને 5 થી 7 મિનિટ ચડવા માટે ઢાંકણ ઢાંકી દઈશું. 5 થી 7 મિનિટ પછી આપણે ફરી ચેક કરીશું કે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે કે નહીં. જુઓ, આ ગ્રેવી હવે તૈયાર છે. તેમાં આપણે પનીરના ટુકડા એડ કરી દઈશું. હવે તેને બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેની ઉપર તાજી કોથમીર એડ કરીશું.
હવે આ સબ્જી 5-1 મિનિટ સુધી પકાવીશું. આ સબ્જીમાં સુગંધ માટે આ કિચન કિંગ મસાલો એડ કરીશું. હવે થોડું બટર પણ એડ કરીશું જેથી હોટલના જેવો ટેસ્ટ આવે. આ આપણી હોટલ જેવી સ્વાદિષ્ટ અને મસાલેદાર પનીર ટિક્કા મસાલાની સબ્જી ખાવા માટે તૈયાર છે. આ સબ્જીને ગરમા ગરમ પરોઠા તથા નાન સાથે ખાઈ શકાય. તમને મારી આ રેસીપી કેવી લાગી છે તે કોમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયો લાઈક કરજો, સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી મારા આવનાર વિડીયોની જાણ સૌથી પહેલા તમને થતી રહે. જય શ્રી કૃષ્ણ.